એવરીવન, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે હું તમારી સાથે શેર કરવાની છું મહેસાણાની ફેમસ લીલી ડુંગળી અને લીલી મેથીની ખાટી મીઠી કઢી। આ કઢીને બાજરીના રોટલાની સાથે શિયાળામાં સર્વ કરવામાં આવે છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। અહીં મેં 3 મોટી ચમચી ભરીને થોડું ખાટું હોય તેવું દહીં લીધું છે। મોળા દહીંનો યુઝ કરવાનો નથી, ખાટું હોય તેવું લેવાનું છે। હવે દહીંની અંદર 2 મોટી ચમચી ભરીને બેસન એટલે કે ચણાનો લોટ એડ કરવાનો છે। તમે કોઈ પણ ટાઈપનો ચણાનો લોટ લઈ શકો છો। હવે ચણાના લોટને દહીંની સાથે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। અત્યારે પાણી નાખવાનું નથી, આ રીતે જ આપણે તેને મિક્સ કરીશું જેથી કરીને તેની અંદર બિલકુલ લમ્પ્સ ના રહે। તમે જોઈ શકો છો કે મારું સોફ્ટ બેટર અહીંયા રેડી થઈ ગયું છે। તો હવે તેની અંદર આ રીતે થોડું થોડું કરીને 2 કપ જેટલું પાણી એડ કરવાનું છે। બધું જ પાણી એકસાથે એડ કરવું નહીં તો લમ્પ્સ પડી જશે। થોડું થોડું કરીને એડ કરીશું જેથી કરીને આપણી કઢી સરસ અને સ્મૂથ બને। તમે જોઈ શકો છો કે મારું છાશ અને બેસનનું બેટર રેડી થઈ ગયું છે। તો તેને આ રીતે હલાવી અને સાઈડ પર મૂકી દઈશું અને કઢીના વઘારવાની પ્રિપેરેશન કરીએ। એક પેનની અંદર 1 મોટી ચમચી ભરીને ઘી અને 1 મોટી ચમચી ભરીને તેલ લેવાનું છે। આ બંને વસ્તુને સાથે મિક્સ કરી અને તેની અંદર આપણે વઘાર કરવાનો છે। હવે તેની અંદર 2 મોટી ચમચી ભરીને ક્યુમિન સીડ્સ એટલે કે જીરું એડ કરવાનું છે। જીરુંને આ રીતે ઘી અને તેલની સાથે મિક્સ કરી લઈશું। જીરું થોડું તતડવા લાગે એટલે તેની અંદર 1/2 ચમચી ભરીને હિંગ નાખવાની છે। હિંગની સાથે 2 આખા સૂકા લાલ મરચાં એડ કરવાના છે। તેની સાથે 2 નાના તજના ટુકડા મેં લીધા છે અને 4 થી 5 જેટલા લવિંગ એડ કરી દઈશું। લવિંગની સાથે થોડા કડી પત્તા લેવાના છે, મીઠો લીમડો। હવે આ બધી જ વસ્તુને તેલ અને ઘીની સાથે સરસ રીતે મિક્સ કરી લેવાની છે। આખા ગરમ મસાલાના લીધે કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। હવે તેની અંદર આ રીતે 1/4 કપ જેટલી ઝીણી ઝીણી ચોપ કરેલી લીલી મેથી એડ કરવાની છે। લીલી મેથીના લીધે કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। હવે બીજી 2 મોટી ચમચી ભરીને આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે। આ બધી જ વસ્તુને તેલ ઘીની અંદર સરસ રીતે 5 થી 6 મિનિટ સુધી સાંતળી લેવાની છે, જ્યાં સુધી તેમની રો ફ્લેવર જતી ના રહે। 5 થી 6 મિનિટ થઈ જાય એટલે તેની અંદર આ રીતે ઝીણી ઝીણી ચોપ કરેલી 1/2 કપ જેટલી લીલી ડુંગળી એડ કરવાની છે। તમે જોઈ શકો છો કે મેં તેને એકદમ સરસ અને ઝીણી ઝીણી ચોપ કરી છે। લીલી ડુંગળીને પણ આ રીતે મિક્સ કરી લઈશું। ડુંગળીને પણ તેલ અને ઘીની અંદર 2 થી 3 મિનિટ સુધી સાંતળવાની છે જેથી કરીને તેની પણ રો ફ્લેવર જતી રહે। હવે તેની અંદર 1/2 ચમચી જેટલી હળદર એડ કરવાની છે અને હળદરની સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું। ઘણા લોકો કઢીની અંદર હળદર એડ કરતા નથી, વ્હાઈટ કઢી બનાવે છે, પરંતુ જો તમને હળદર યુઝ ના કરવી હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો। હવે આપણું જે છાશનું બેટર હતું તે આ રીતે એકવાર મિક્સ કરી અને આપણા વેજીટેબલ્સની અંદર એડ કરી દેવાનું છે। છાશ અને બેસનને એડ કર્યા પછી તેની અંદર બીજું 2 કપ જેટલું પાણી એડ કરીશું અને હવે આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે। તમે જોઈ શકો છો કે અત્યારે તેનો કલર યલો દેખાતો નથી, પરંતુ તે જ્યારે બી બોઇલ થવા લાગશે ત્યારે તેનો કલર થોડો ઘાટો થઈ જશે। આ રીતે આપણે તેના 6 થી 7 ઉભરા આવે ત્યાં સુધી કૂક કરવાની છે। હવે તેની અંદર થોડા ગળપણ માટે 2 ચમચી જેટલો ગોળ એડ કરવાનો છે। તમે ગોળ તમારા સ્વાદ મુજબ એડ કરી શકો છો। તમે જોઈ શકો છો કે મારી કઢી અહીંયા રેડી થઈ ગઈ છે અને તે સરસ થીક બની છે। હવે તેની ઉપર આ રીતે લીલા ધાણા એડ કરી દઈશું। આપણી કઢી સર્વ કરવા માટે રેડી છે। આ કઢીને શિયાળામાં બાજરીના રોટલાની સાથે સર્વ કરવામાં આવે છે। તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને કેવું લાગ્યું। જો તમને મારો કઢીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। સબસ્ક્રાઇબ કરી અને તેની પાસે જે બેલ આઇકન છે તેને હિટ કરી દો। થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો। બાય।